મારા દાદા ગોરમલની લાયા મારા બાપ ગોરમલની દેવી મારા બાપ લાયાની દેવી મારા બાપ યમરાજ રામજી આપણે મારી હાઈલા હડકવાની પાલવનાર મારા બાપના યાદી માને આવા બાર વરહના લીમડા આવા મને જે તો મને વિચાર કર્યો કે દીધો મારા દાદા હા મારા દાસજી મા પૈરમાની હે પડાય સમય બન્યો ગયો એ માથુરા ડાળવાઈ તો હલી આવી ગયા આ તો ગરીબીના આંબા ઉગ્યા છે કાઢી શકાય વિચાર કરો કે જેને 60 વર્ષ લગી દેવી દેવી કરી આપણે અત્યારે 15 દી મહિનો દેવી કીએ ને તો નથી રહેવાતું 15 દીમાં તો 150 વેચ થઈ જાય જોખાનો મને તો 60 વર્ષ વીતી ગયા જેથી પાપડે ફરી પ્રગટા ભીલી વર્ણા વાળ બન્યા ને તો એ વિચાર થયો મારી દેવી મારા હામુ કોઈ દી જોયું નહીં મારી દેવી મારા હામુ એ યાર મોડગાની જગ્યા માથે કોઈ મારી દુઃખની વસ્તુ હોય પરમાની પડાયુની દેવી દેવી મન મેળડી
ગોળકાની જગ્યામાં તમારી વસ્તી માથે કોઈ લાગ મળે અને મને હામત આસરી જીવન મને ઉત્તરી જીવી પહેરણી મારા બાપ જાયા પોતી મારા દાદા જાયા પોતી મા પોતડીના બસ ગાલી દે જાય ક્યાં વાતો કરવી ઘણી વખત કહું છું એ ધના ભુવા શું તમે વેદ કરો મારા હામું બેન બે હોય વાંધો જેવા નળે માંડવ્યું હેવી કરીએ વાતળ સાયર લેરું થોડિયું બુજું ઘટમાં તો ભણેર્યું ભાઈ સુખીજો બેટો થાય સુખની વાતો કરે આગળ કેવા કેવી દીકરીઓ થઈ કેવા ડોહલિયા થયા વિચાર તો કરો આજ આપણે આપણું કરીશું પોતાની ઉપાધિ કરી એક શબ્દની કલમટ હોય પણ આપણે કરતા નથી ના અત્યારે તો વારો આવવો વારો આવ્યો નથી ના મોટી વેગી પછી દેશી ભાષા મેને શું કહેવાય કે ખાલી વારો કાઢવા વાળા કે હાસો કેવું સચી કેવું આ આપણી પરંપરા છે આ દેવી હાથું આપણે શું કરીશું કાંઈ નથી થતું આ દેવી હાથું પોતાના હાથ ઓમને આગળ વિયાઈ ગયા ડોહલિયું દીકરીઓ અમારે પોતીમાં હતા ને માં તો આજ કઈ છી 16-17 વર્ષની ઉંમર આ મળે મારા બાપ મુરજીનું નબળું પાલ્યું આમળે દરિયાના લોટની દેવી બેટા આંગળી સીધે અને તો તલવારનો વેરો ન લઉં ને મને દાયા પોતી મને ધોઈ લાગે જોજી આને ભાવ કહેવાય આપણો સમાજ તો છે આ માલધારી ભાઈ ભાઈ
એમને પણ આમ જો માતાજીના દર્શનનો કેવડો ભાવ છે. મારા બાપ દૂધમલની એ મારા બાપ દૂધમલની મારા દાદા દૂધમલના મંડાણી મારી ધરોલની જુદી જગત સમય એવો હતો ને એકથી કોઈ નતું હો. આમાં ગામની જગ્યામાંથી કીધી રોતા હતા ને દીદી મારી પાવાની દેવી ત્યાં આહુડા વિસાતા પણ મારી વસ્તુ જોજો મારી બોલીના હિસાબમાં હાઈલાવો અને બેટા જો સોકડીઓ મારી વસ્તીની જો માયા મેલું અને કદાચ મારી નાયકની મારી પાસે સોકડીઓ જામરખ લઉં અને મારી નાયક ટપોરો મારે અને બેટા જો ટપોરે આવી ઊભી ન રહું ને દીદી મને પાવાની દેવીને મને ગુજબલની દેવીને મને હોય લાગી જાય. લે મારા બાપ હરજી લવજી દેવી મારા દાદા હરજી લવજી આમળે આમળે કોઈ જાદુગર આવે કોઈ વૈજાગર આવે કોઈ લાગ્યા લાગ માંડે આમળે તેજી મને પારક કરીને મને ટકોરો માર પણ લગરાજની દીવીને આમળે શોકના રમનારા હા બાબા મારા દાદા હાણી આવસા મારી માં ઘડી ના મારી માં મીઠડી મોઢેના સામે ઊભી હતી આંખની બારી બારી બસ ને મારી મીઠડી મને એકલી રાખી આમળે
વસ્તી માથે કોઈ આગળ સીધે અને જો તલવારનો હિસાબ ન કરું ને એ મને મીઠડી દીધી મને ભાણિયા વસવાની જીવીને ખોશ કરે મારા બાપ લુણકાણી મારી માલુકીના ગાટી રદનની દીવી મારા બાપ જીજા ઝુકવ્યા જાય જગા બાબા ધર્મની બોલી નો આ વિશ્વાસી હજી 2-2.5 મહિના થયા છે માં જઈ માં છે સમય એવો હતો ને જાડે જાડે વને વને રખડતો હતો માથેથી બાપનો સાયો મારે જેઠાના ના पर देवी ने ये भैया की हेडकी હતી લાઈ લે અમારા જેઠિયાની क्या पूरी अधूरी बोली पूरी કરી દે પૂરી કરી દે પણ મને મારા માથે કેવી વેળા છે તને ખબર છે ભાઈ મારા બાપ લુણકાની દેવી મારા બાપ દીકરી દેવી લે બેટા એ તું કે હું કરી દઉં મારી દીકરીની દીકરી તારે કીધી કરી દેવી પડે અને બેટા જો તારો વગર નાનો તો વકીલ ન બની જાવ અને એથી જો તારો વગર નાનો વકીલ બની અને બેટા જો કોર્ટના દરવાજે આવીને ઊભી ન રહું ને તેની મને લુણકાની દેવીને મને દીકરાની દેવીને મને ખોટ લાગી જાય મારા દીકરા એ યજ્ઞ તને બોલી બતાવી છે અને બોલી હાઈલાવો અને એ જગ્યા માથે તમારી વસ્તીની માયા મેલું ને એ મને હકમ નહીં ભેળસેલી મને હોય આ તારા વિશ્વાસે આ પહોળા રખડે છે પણ બેટા મારી વસ્તી સામે કોઈ હેરું માટે કોઈ લાગ્યો લાગ મળે અને જો હવા વેદની નાગડી બની જો સોટી નો જાવ આમળે हमको पता है वीरमीरा क्या सजन
સાયર એ થોડે પડે વપકડી સહન કરે અરે મારા દાદા ગાંગા સિંગની દીવી મારા દાદા ગાંગા સિંગ અને એકલનો અંદર 52 વીઘાનો બગીચો મારા બાપ આગળ વર્ષી જીવી ન સક્યો પણ મને આ વસ્તીને ઓળતો તો તારો છે એ તારા સામે ઓળતો કરીને બેઠા છે જગતનો ઓળતો નથી ભાઈનો ઓળતો નથી હગાનો ઓળતો નથી પણ બેટા એક દી જો મારી વસ્તીને આહુડા નો લૂસી દઉં અને મારી વસ્તી રોવે છે ને પણ એક દી મારી વસ્તીને આહુડા લૂસી મારી જગ્યા માથે લાવી અને કદાચ મારી વસ્તુનો જો કોનું તો ખવા ન ઉતરું ને એ બધી મને હુરીની દીવી મને કોઈ નથી જાય કોઈ લાગ્યો અને તો લાગ્યાને પગલું ભરવા દઉં ને હુરીની દીવી મને કોઈ દરિયા વેગળા જાજની દીવી મરી સિધુડિયા વેગળી દીવી બેટા એ જાગતું મહાણિયું હોય કોઈ ભૂમિ આવે કોઈ ભૂમિ આવે તું મને હુરીની દીવી મને મેળને કપરો માર અને જો જાગતા મહાનિયા હુના ન કરું ને એ બધી મને હુરિયાની દીવી મને કોઈ જય હો મરી ગડપાવા दुनिया हमारे
હોકારતી દેવી મારા બાપ રતનિયાની વાહડીના સુરતી ખોડિયાલનો ઉભો નાખે મરી લોબડીયુલા અને ભાગી ખાલી તારે અબા હો ગાયુનું ધણ લઈ મારો બાપ રતનિયો ધણ સાચતો પણ પોતા પાયે ખવા વ્યક્તિ વાહડી હતી લાલ વાહડી લાલ વાહડી વગાડતા હોય અને ખાંડી વાયુની માલિકાથી મારી ખોડિયાને હોકારો કર્યો તારી વાહડીના સુજની મને મોરસા લાગી રતનિયાની દેવી રાંગડી અમે સ્ત્રીઓ તમારી વસ્તીની માલિકા જો ઠોસો થવા દઉં ને એ તમે તો રતનિયાના ભાગ્ય આવી ખોટી પડો જય હો જય હો આજે એક મણદરિયા છે મણદરિયા મારા બાપ દેવજી એ મારા દેવજી મારા દાદા દેવજી વાય મારી પાવાની મારી માતી સરી અરે કોણ હતું મારા બાપ દેવજી નું કોઈ નતું ભાઈ આબમાં આની નહીં ધરતીની મારી તો કોઈ ધણી કોક જગ્યા માથે
એ તો વડવાની ગરીબી વમાણી છે ને આમાંના બગીચા યાર પછી કદાચ ધોવાની જગ્યા હોય તોય ભલે માખાવડની જગ્યા હોય તોય ભલે આપણા મેનખાના કરમ જુદા છે મંજી બાબા એ આ ધર્મ તો જગતમાં એક જ છે પણ મારી વસ્તી હૈયામાં ગરીબી રાખે ભાઈઓથી 5 ડગલા પાસા હગાની મારી તો 5 ડગલા પાસા અને નિર્મતા રાખજો અને ગરીબી મને દેવજીની દેવીને બતાવજો અને બેટા જો તમારા ગરીબીનો હિસાબ તો જગમાં કોઈથી જવા દઉં ને તેથી મને દેવજી ગરીબીની દેવીની મને ખોટ લાગી જાય આમળે મારી વસ્તી રેવા દિયો એ પાછા વળી જાઓ મારી દેવજીની કીધી કરો બેટા આમળે